સુરતના અગ્નિતાંડવ બાદ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ જિલ્લાની તમામ 300 બાળ શાળામાં ફાયર સુવિધા સહિતની સુરક્ષા માટે પરિપત્ર જાહેર કર્યો છે. ફાયર સેફ્ટીના સાધન વિના ચાલતી શાળાઓને શોકોજ નોટિસ પાઠવવામાં આવશે તેમ જિલ્લા શિક્ષણ અધિકારી નવનીત મહેતાએ જણાવ્યું હતું. સુરત શહેરના સરથાણામાં સર્જાયેલી અગ્નિતાંડવની દુર્ઘટના બાદ ભરૂચ સહિત સમગ્ર રાજ્યમાં વહીવટી તંત્રે તપાસનો દોર શરૂ કર્યો છે. ઉનાળુ વેકેશન સમાપ્ત થનાર હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ શિક્ષણ વિભાગની સૂચના અનુસાર જિલ્લાની ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ તેમજ સરકારી મળી તમામ 312 શૈક્ષણિક સંસ્થાઓની તપાસ શરૂ કરી છે. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સહિત 3 સભ્યોની ટીમ તમામ સ્કૂલોમાં જઈ સ્થળ નિરીક્ષણ કરી ફાયર સુવિધા ઉપરાંત સુરત જેવી દુર્ઘટના સમયે બચાવ કામગીરી માટે જરૂરી વ્યવસ્થા અંગેની તમામ તપાસ કરશે. તેમજ જે શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળશે તે શાળાઓને નોટિસ પાઠવવામાં આવનાર હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારી નવનીત મહેતાએ જણાવ્યું હતું. અવિ સૈયદ, આઝાદ ન્યૂઝ, ભરૂચ.